સુરતના ગોળાદરા વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કરતી ગાડીમાં એકાએક આગ લાગી હતી. પટેલનગર પાસેના બ્રિજ નીચેથી પસાર થતા સમયે ટેમ્પોમાંથી ધુમાડા નીકળવાનું શરૂ થયું હતું. જોકે ફાયરના જવાનોએ આગ પર કાબૂ મેળવી લીધો હતો. ગાર્બેજ કલેક્શનની ગાડીમાં આગ લાગવાની ઘટના બનતા રસ્તા પર થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ હતી. સુરતના ગોળાદરા વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની કરતી ગાડીમાં એકાએક આગ લાગી હતી. પટેલનગર પાસેના બ્રિજ નીચેથી પસાર થતા સમયે આ આગ લાગી હતી. એકાએક ટેમ્પામાંથી ધુમાડો નીકળવાનો શરૂ થઈ ગયો હતો, જેથી ચાલકે ગાડી રોકી રોડની સાઈડ પર ઊભી કરી દીધી હતી. ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરતા ટીમે ઘટના સ્થળે આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આસપાસના કેટલાક યુવકો દ્વારા ફાયર એક્સ્ટ્રીમગરની મદદથી આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં સફળ થયા નહોતા. આખરે ફાયર વિભાગને કોલ કરવાની ફરજ પડી હતી. જોકે ફાયરના જવાનોએ આગ પર કાબૂ મેળવતા આસપાસના રહીશોમાં ભયનો માહોલ ઓછો થયો હતો. જોકે આગ લાગવા પાછળનું કારણ બેટરીમાં શોર્ટ સર્કિટ થવાને કારણે બની આગ લાગી હોવાનું જણાઈ આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, એસ24 ન્યૂઝ, સુરત.